ક્રેક જીપીએસસીમાં આપનું સ્વાગત છે. ઘણા સમયથી ઘણા મિત્રોના મેસેજ અને ઈમેલ મને મળતા રહ્યા છે કે સર, આપના વિડીયોઝ મેથ્સના યા ઇંગ્લિશના નથી આવી રહ્યા, અમને પ્લીઝ કંઈક હજી પણ દાખલાઓ ગણાવો. પણ ખરેખર થોડા કામમાં પડી ગયા હતા, અને કામ એવું હતું કે આપને ખ્યાલ છે કે માસ્ટરજી કે બુક બજારમાં અવેલેબલ છે. આ માસ્ટરજી કે બુક જે છે ખરેખર વિદ્યાર્થીઓને ખૂબ પસંદ આવી છે, કારણ કે એમાં ડિફરન્ટ ટાઈપના એક અલગ જ પ્રકારની બુક છે કે જે તમને એક્ઝામમાં ખૂબ સરસ રીતે મદદરૂપ થાય છે અને ઇઝીલી વાંચવામાં પણ સરળ પડે છે. તો આવી જ રીતે આ માસ્ટરજી કે આનો આટલો બધો પ્રેમ આપનો મળ્યો, અને એને કારણે જ અમે એક બીજી બુક હવે બજારમાં લાવી રહ્યા છીએ, અને જે છે ગુજરાત જીકે, સ્પેશિયલ ગુજરાતને લગતી એ બુક છે. એમાં લગભગ ગુજરાતના તમામ પોર્શનને અમે આવરી લીધો છે, અને આ બુક ટૂંક જ સમયમાં એટલે કે ફેબ્રુઆરી એન્ડ સુધીમાં આપની સમક્ષ પહોંચી જશે. હાલ એના કારણે અમે વિડીયોઝ અપલોડ નહોતા કરી રહ્યા, તો હવેથી ફરીથી એ કામ થોડા ઘણા અંશે પૂરું થવા આવ્યું છે. તો ફરીથી આપણે અહીંયા હાજર થયા, અને પહેલું જ અહીંયા તમે ટાઇટલ જુઓ છો, વધારે વાત આપણે નથી કરતા. તમને ખ્યાલ છે કે તમારો સમય પણ કિંમતી છે અને મારા માટે પણ સમય કિંમતી છે, ક્યારેય નહીં બગાડીએ. આપણે શરૂઆત કરીએ કે સાદુરૂપ આપો, આ પ્રકારના પ્રશ્નો તમે તમારી માધ્યમિક શાળામાં પ્રાથમિક શાળામાં પણ શીખી ગયા છો, અપૂર્ણાંકના સરવાળા બાદબાકી પણ શીખી ગયા છીએ. પણ એમાંના આવા કેટલાક પ્રશ્નો પરીક્ષામાં પૂછાય ત્યારે આપણને એમ લાગતું હોય છે કેટલાક વિદ્યાર્થીઓને કે ઓ, આવડો મોટો પ્રશ્ન. ખરેખર બિલકુલ સરળ હોય છે, કંઈ છે જ નહીં. અપૂર્ણાંકની નીચે બીજો અપૂર્ણાંકની નીચે બીજો અપૂર્ણાંક, એવું જ કંઈક અપૂર્ણાંકના સરવાળા બાદબાકી સ્વરૂપે જ આ પ્રશ્નો પૂછાય છે. જો આ પ્રશ્નો પૂછાય તો ક્યારેય નહીં છોડવાના, કારણ કે એકદમ ઇઝી હોય છે. આમાં તમે અંકો જોશો તોય તમને દેખાશે કે 4, 5, 2, 3, 9, 8, 7 મીન્સ સિંગલ ડિજિટના અંકો હોય છે. હવે તરત જ આપણને ગણતરી કરવામાં પણ ઇઝી પડે. તો પહેલાં જ્યારે આવો પ્રશ્ન દેખાય એટલે બીજું કંઈ જ નહીં, પણ છેલ્લેથી શરૂઆત કરવાની, નીચેથી શરૂઆત કરવાની અને સ્ટેપ બાય સ્ટેપ ઉપર જતા જવાનું. અને તમે વારંવાર એવું કંઈક બોલતા હો છો કે છેદનો છેદ અંશમાં જાય, બસ આ જ પ્રકારની ક્રિયા અહીંયા કરવાની છે. ચાલો તો શરૂઆત કરીએ. શરૂઆતમાં હું તમને સ્ટેપ બાય સ્ટેપ એક પ્રશ્ન બતાવીશ, પછી થોડો પ્રયત્ન કરીશ સ્ટેપ્સ ઘટાડવાનો, અને જ્યાં ખ્યાલ ના આવે ત્યાં ચોક્કસ મારો હેલ્પલાઇન નંબર પણ અવેલેબલ છે, આપ ગમે ત્યારે કોલ કરી શકો છો, સવારે 10 થી રાત્રે 10 સુધીમાં. યસ, ચાલો. 1 + 2 / 1 + 3 / 1 + 4/5 આવું છે. તો એમાં અહીંથી શરૂઆત કરીએ તો જો ઉપરનો પાર્ટ હું હાલ પૂરતો એમને એમ લખી નાખું છું, 1 + 2 / 1 + 3 / હવે આ જે પોર્શન છે નીચેનો 1 + 4/5 એનું આપણે સાદુરૂપ આપીશું. પણ તમને ખ્યાલ છે કે 1 + 4/5 એટલે શું? અહીંયા તમે ગુણાકાર કરો છો 5 × 5, અને અહીંયા જે સરવાળો હોય તો સરવાળો બાદબાકી હોય તો બાદબાકી કરો છો 5 × 5, અને 4 × 9 = 25. જો કે તમને આ તો પાર્ટ ખ્યાલ હશે જ. હવે આ 5 × 5 અને 4 × 9 = 25 આવ્યું, પણ અહીંયા છેદનો છેદ છે એટલે અહીંયા આ છેદ અને એમાં પણ પાછો બીજો છેદ આવ્યો, એટલે આને આપણે શું કરીએ છીએ, 5 ને ઉપર મોકલી દઈએ છીએ. એટલે એક સ્ટેપ વધારે લખું છું, થોડાક સમય માટે ધીરજ રાખજો, જેને ખ્યાલ છે એને. 1 + 3 / 9 એમના એમ 5 ને આપણે ઉપર લઈ ગયા તો આવી રીતે લખાય. પછીથી આપણે આ પ્રક્રિયા થોડી એક જ સ્ટેપમાં કરી નાખીશું, એટલે આવું વારે વારે નહીં લખી, આ 5 ઉપર જ સીધા જ લઈ જઈશું. તો અહીંયા શું થશે કે 3 × 9, હવે શું થયું તો કે 1 + 2 / 1 + 5/3 રહ્યું, એટલે આવું જ કંઈક પાછું આવ્યું. તો અહીંયા શું થશે કે 3 × 3 અને 5 × 8, 3 × 3 અહીંયા ગુણાકાર, 3 × 3 તમે એને ક્રોસ મલ્ટિપ્લિકેશન એવું કંઈક કહો છો. યસ, 3 × 3 અને 5 × 8 તૃતીયાંશ રહેશે. તો એક સ્ટેપ થોડુંક હું લખું છું અહીંયા, 3 × 3 અને 5 × 8 તૃતીયાંશ. તો 8 તૃતીયાંશ, એમાં આ 3 ને હવે હું ના લખું અને સીધા ઉપર લઈ જાઉં તો
ખ્યાલ આવી જશે આપને. યસ, હવે જસ્ટ જુઓ કે આ જે સ્ટેપ લખ્યું આપણે, હવે એને આગળ વધારીએ તો 2 + 8 થાય. હવે શું રહ્યું? તો કે 1 + 3, એકવાર લખી નાખું છું, 1 + 3/4. હવે તો એકદમ સરળ થઈ ગયું, 4 × 4 અને 3 = 7, 4 × 4 અને 3 = 7/4. તો આઈ થિંક જેને પણ ખ્યાલ નહોતો એને હવે આ આટલા સ્ટેપ્સ પછી ખ્યાલ આવી ગયો હશે કે આપણે કેવી રીતે ગણતરી કરીએ છીએ. હજી એક પ્રેક્ટિસ કરીએ આપણે એટલે વધારે ખ્યાલ આવશે. ચાલો અહીંયા થોડી હું ઝડપ કરીશ. 1 + 1/2 / 1 + 2 / બધું એમને એમ લખું છું, 2 + 3 પણ અહીંયા સોલ્યુશન આપી દઈશું. શું થશે? 5 × 5, અહીંયા ગુણાકાર, અહીંયા સરવાળો, એટલે 5 × 5 અને 4 = 9. 9/5 પણ હું લખીશ 9, અને 5 ભાગ્યામાં લખવાના બદલે અહીંયા 3 સાથે ગુણી દઈશ, એટલે 9/5 નો 5 અહીંયા આવી ગયો. જો કે આ સ્ટેપ આપણે અહીંયા કરી ચૂક્યા છીએ. યસ, ચાલો હવે થોડું સ્પીડી કરીએ. તો આ 3 × 9 ઉડી જશે, તો રહેશે શું? હવે 1 + 1/2 / 1 + 2/2 / 2 + 5/3. ક્લિયર છે? આટલા સુધી આપણે પહોંચી ગયા, 2 + 5/3. હવે તો એકદમ સરળ છે. હવે થોડુંક આપણે અંદર ને અંદર પ્રક્રિયા કરી નાખીએ. કેવી રીતે? તો કે 3 × 2 = 6, 6 × 5 = 11, 11/3 થાય, એટલે હું અહીંયા સીધું જ 11/3 કરું, પણ ભાગ્યા 3 ક્યાં લખી નાખીશ? 11/3 આવશે, તો 3 મેં ઉપર મૂકી દીધા, આનાથી મારો સમય બચ્યો. હવે ચાલો એક સ્ટેપ લખીએ, 1 + 1/2 / જો અહીંયા શું થાય, 1 + અહીંયા કંઈ ઉડશે નહીં, એટલે 2 × 3 = 6/11. હવે 11 × 11 = 17, 17/11 થાય, પણ 11 ઉપર આવશે, આના ગુણાકારમાં આવશે, પણ આપણને ખ્યાલ છે કે 11 × 11 જ થવાનું છે, તો સીધું જ આપણે 1ની જગ્યાએ 11 કરી નાખીએ. તો આ જે 17/11, સોરી, એટલે 11 × 11 = 17/11, એટલે 11 ઉપર જતો રહ્યો. તો હવે શું રહ્યું? હવે તો એક જ સ્ટેપ રહ્યું, 1 + 11/17. શું થશે? તો કે 17 × 17 અને 11, એટલે 28/17. તો આ તમારો આન્સર આવી ગયો. એટલે આ એક પ્રક્રિયા જોઈ આપણે કે આવી રીતે આ પોર્શનને ગણી શકાય છે. હજી એકવાર આના આ જ પ્રશ્નમાં થોડીક હું સ્પીડ કરું અને પ્રશ્નપત્રમાં જ અંદર કેવી રીતે ગણાય એને પણ સમજી લઈએ. થોડું અહીંયા જોજો, નીચે તો ગણેલો જ છે, હવે જસ્ટ જોઈએ શું કરવાનું. તો કે પ્રશ્નપત્રમાં ડાયરેક્ટ અહીંયા લખી નાખવાનું, 5 × 5 અને 4 9/5, એટલે 9 અહીંયા લખ્યો, 5 અહીંયા ચડાવી દીધો, થઈ ગયું. 3 × 9, એટલે અહીંયા થોડુંક તો મને હવે દેખાય છે કે અહીંયા 5 છે, નીચે 3 છે, અહીંયા 1 છે, એટલે કે આ 3 × 3 અને 5 = 8, 8/3 આવે, એટલે આ પોર્શન શું થઈ ગયો મારો, 8/3, એટલે 3 ઉપર ગુણાકારમાં જતા રહ્યા, 8/3, અહીંયા 3 નીચે લખવાની જગ્યાએ મેં ઉપર લખી દીધા. હવે શું થયું? તો કે 2 × 8. ક્લિયર? હવે 1 + 3/4, તો હવે તમને ખ્યાલ આવી જાય કે 4 × 4 અને 3 શું થાય, ઉમેરીએ તો 7, અને નીચે પાછા 4 તો છે જ, તો તમે એક જ સ્ટેપમાં આ જ પ્રશ્નનો આન્સર તમે ત્યાં આપી શકો એક્ઝામમાં. હવે તમારી રીતે અહીંયા પણ ડાયરેક્ટ સ્ટેપ મૂકી અને પ્રશ્ન ગણવાનો ટ્રાય કરજો. હજી આપણે 2 પ્રશ્નો નવા જોઈએ. સાદુરૂપ અંગેના જ પ્રશ્નોમાં આગળ વધીએ તો તમને કંઈક અહીંયા નવું દેખાશે. નવામાં એટલે પ્રશ્નો તો એવો ને એવો જ છે, પરંતુ અહીંયા +17/22, 17/22 જોડ્યું છે, અને અહીંયા જોશો તો x બરાબર કરી અને આપણો એ પ્રશ્ન પૂછ્યો છે, અને પછી એના પરથી આ વેલ્યુ શોધવાની છે. પ્રશ્નો એના એ જ છે, માત્ર એના સ્વરૂપ બદલાયા, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આપણે આગળ વધીએ, જસ્ટ થોડાક સ્ટેપ સુધી કરીએ. પણ અહીંયા ખાસ એક બાબતની આપને સલાહ આપીશ કે જ્યારે આ પ્રશ્નોમાં પ્લસ હોય ત્યારે તો કોઈ ચિંતા નથી, પરંતુ આવડતા પ્રશ્નમાં પણ ક્યારેક જ્યારે માઇનસ મૂકી દીધેલું હોય અને જો આપણે નાનકડી ભૂલ કરી અને પ્લસ કરી નાખીએ, એનું કારણ છે કે પરીક્ષામાં તમારે સ્પીડ જોઈશે અને એક તો સમય ઓછો હશે, ટેન્શન પણ હશે.
તો ઘણી વખત માઇનસ મૂકેલું ચિહ્ન ધ્યાને આવે છે, છતાં પણ ગણતરીમાં પ્લસ લેવાઈ જાય તો એ ન બનવું જોઈએ, એ ખાસ ધ્યાન રાખજો. તો જસ્ટ આપણે જોઈએ કે અહીંયા 2 - 1/7/9 લખ્યું છે. હવે ખરેખર આનો તો કોઈ ઉપયોગ એવો છે નહીં, કંઈ કરવાનું નથી, પણ 9 છેદનો છેદ અંશમાં જાય એમ કરી અને 9 ઉપર મૂકવાનો છે, પ્લસ 17/22 જે છે એનું જ્યાં સુધી આનું સાદુરૂપ ના આવે ત્યાં સુધી એને કશું જ નથી કરવાનું. જસ્ટ એક સ્ટેપ મૂકીએ આપણે, 1/3 + 1/2 - જુઓ આ તો 9/7 થઈ જશે, 9/7. હવે સરળ છે, 7 × 2 = 14. આ જો તમારે મૂકવું હોય તો આપણે સાઈડમાં મૂકીએ, અધરવાઇઝ છેલ્લે મૂકો તો પણ ચાલે, કારણ કે ગણતરી તો તમારે પરીક્ષામાં દર્શાવવાની નથી અને આપણે તો એક જ સ્ટેપમાં પ્રશ્ન પૂરો કરવાનો છે. 7 × 2 = 14, 14 માંથી 9 જાય તો કે 9 અને 5 = 14 થાય, એટલે 14 માંથી 9 જાય તો 5 રહેશે, તો કે 1 + 3 1/7 7 × 2 = 14 માંથી 9 જાય તો 5/7 આવશે. તો 7 ને આપણે સીધા જ ઉપર લખી નાખીએ એટલે 1 × 7 થશે, તો અહીંયા મેં લખી નાખ્યું. હવે પ્લસ 17/22, આ ખરેખર તો હું ક્યારે લખતો નથી પણ લખીએ છીએ એક સ્ટેપ, 5 × 3 = 15, 15 અને 7 અગેન 22, 22/5 થાય આનું સાદુરૂપ. પણ 5 ક્યાં જશે? ઉપર જશે, 22 નીચે રહેશે, એટલે સ્ટેપમાં એવું થયું કે 5 × 5/22 પ્લસ હવે આ પદનો ઉપયોગ આવ્યો 17/22. અહીં તો સમછેદી અપૂર્ણાંક છે, બંનેના છેદ સરખા છે તો સરવાળો કરવો એકદમ ઇઝી છે. શું થશે? 17 ને 5 અગેન 22, છેદ પણ 22 છે, તો 22/22 એટલે 1 આન્સર આવ્યો. તો આવી રીતે કોઈ સાથે આપેલું હોય તો પણ પ્રશ્નો તો સરળ જ હોય છે, એ છેલ્લે કંઈકનું કંઈક ઉડી અને સામાન્ય પ્રશ્ન જ બની જતો હોય છે. અહીંયા પણ એવું જ છે, એકદમ સરળ છે. પહેલાં એક્સની કિંમત શોધવાની છે અને એ એક્સની કિંમત અહીંયા મૂકવાની છે, બીજું કંઈ જ નથી. તો જસ્ટ એક્સવાળું પદ આપણે લખીએ અહીંયા કે x = 1 + 1/2. તમને પરીક્ષામાં અહીંયા ને અહીંયા જ પ્રશ્ન પૂરો કરવાનો છે, 1 + 1/2 + 1/2. હવે આ પદ જોશો ને તો તમારે કશું જ નથી કરવાનું. 1 અને + 1/2 એને તમે શું કહો છો? 1 અને બીજું 1/2 હોય તો 1.5 કહેવાય. 1.5 ક્યારે થાય? 1.5 એટલે 3.5, એટલે કે 3/2 જ આવે. આ દેખીતું જ છે, એટલે અહીંયા 3/2, પણ 2 ક્યાં જશે? અહીંયા જશે, એટલે 1 × 2 એટલે 2 જ થાય. હવે તરત જ અહીંયા આપણે સોલ્યુશન આપવાનો ટ્રાય કરીએ કે 3 × 3 અને આ તો 2 છે, 3 × 3 અને 2 = 5, 5/3 થાય, એટલે અહીંયા આપણે 5 લખીએ અને 1/3 એટલે અહીંયા 3 લખી નાખીએ. હવે 5 × 5 + 3, 3 × 3 થશે, એટલે 5 × 5 અને 3 = 8, 8/5 થાય, તો આપણે આ પદને શું લખી નાખીશું? 8/5 છે, તો 5 ને ઉપર લઈ ગયા. અગેન 8 × 8 અને 8 + 5, 8 × 8 અને + 5, 8 ને 5 = 13, અને 13/8, તો આ શું આવ્યું? એક્સની કિંમત આવી ગઈ 13/8. હવે એ જ કિંમત તમારે અહીંયા મૂકવાની છે અને એને 2x + 7/4 એક સ્ટેપ લખું છું, અધરવાઇઝ તમે અહીંયા જ મૂકી દેશો તો પણ ચાલશે, એટલે કે 2 × x એટલે શું? 13/8, ક્લિયર છે? પ્લસ 7/4 ને આપણે મૂકી રાખીએ, તો અહીંયા જો 2 × 8, મેં કહ્યું કે પ્રશ્નો ગમે તેવા હશે પણ છેલ્લે તો એકદમ સરળ રૂપ આવી જશે. હવે 13 અને 7, 13/4 + 7/4 એટલે 7/4 આવ્યું, તો 13 અને 7 નો સરવાળો થશે, કારણ કે છેદ તો સરખા છે. 13 અને 7 20/છેદ સમાન છે 4, અને 4 × 5 = 20. આ તો એકદમ સરળ પ્રક્રિયા છે. તો તમને આની કિંમત શું મળી? તો કે 20/4 એટલે કે 5 મળી. તો આ તમારો આન્સર આવી ગયો. તો આ રીતે એકદમ સરળ પ્રશ્નો હોય છે, એટલે આ પ્રશ્નો ક્યારેય પરીક્ષામાં નહીં છોડવાના. આપના વિડીયો ચોક્કસપણે પસંદ આવ્યો હશે, આપના મિત્રો સાથે પણ ચોક્કસ શેર કરજો, અને હજી જો ક્રેક જીપીએસસી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી અને નોટિફિકેશન બેલ પર ક્લિક કરજો, કે જેથી જે પણ હવે નવા વિડીયોઝ આવશે એ તરત તમને મળશે. થેન્ક યુ.